तो मित्रों, लास्ट टाइम आपणे जे डिस्कशन करी थी एना अंदर रेजिस्टेंस एना क्लासिफिकेशन जोया था। क्लासिफिकेशन में आपणे जोयेलू के जे छे ए आपणे एना बे टाइप्स अने क्लासिफिकेशन कंडक्टर इन्सुलेटर सेमी कंडक्टर नू साथे आपणे रेजिस्टर ना अंदर बे टाइप्स जोया था, वायर वाउंड रेजिस्टर्स ओके अने कार्बन रेजिस्टर्स। ए साथे आपणे रिलेशन पण जोयुं हतुं, ध रिलेशन ऑफ मेटल रेजिस्टिविटी वर्सिज टेम्परेचर एंड ऑल्सो फॉर एलॉय रेजिस्टिविटी वर्सिज टेम्परेचर एंड वी हैव सीन दैट फॉर एलॉय इट इज मस्ट नोटेड दैट द रेजिस्टिविटी इज नॉट डिपेंडेड ऑन द इंक्रीमेंट और डिक्रीमेंट ऑफ द टेम्परेचर और वी से द चेंज इन टेम्परेचर इट इज क्वाइट इंडिपेंडेंट इट सीम्स के मिश्र धातुओं माटे जे अवरोधकता है एनो तापमान साथ संबंध जो है ये लगभग नहिवत प्रमाण में बदलाय छे, मतलब के चेन्ज जे छे एनी साथे नहिवत प्रमाण में रेजिस्टिविटी अवरोधकता बदलाय छे। कया मिश्र धातुओनी वात करी थी, कॉन्स्टंटन मैंगेनिन अने निक्रोम ओके आ जे छे ए लेबोरेटरी में मोस्टली कॉन्स्टंटन मैंगेनिन निक्रोमना वायर्स आपणे वपराता होय छे। तमे जोशो अहींया आगळ आपणे लास्ट पोर्शन में आवशे एना प्रेक्टिकलनो पार्ट। देन आफ्टर वी मूव टू अवर कलर कोड ओके द रेजिस्टेंस इज आइडेंटिफाइड यूजिंग द कलर कोड स्ट्रीप्स। कलर कोडना जे पट्टाओ है एना पर वेल्यू खबर पड़े, एमा बीबी रॉय गोज टू बॉम्बे वाया गेटवे ऑफ गोल्ड सिल्वर तो ये त्या आग रिस्पेक्टिव एनी वेल्यू थी। एना पर आप कलर कोड है एना पर आप वेल्यू डिटर्माइन कर सकी वेल्यू है ये कई रीते मूकवा है तो एना अँ आगे लखेलू फर्स्ट डिजिट सेकंड डिजिट अँ आग पावर में एट के घात में थर्ड डिजिट और चौथो जो है डिजिट ए टॉलरेंस एट्ले कि विचलन बतावे के परसेंटेज विचलन आशे बतावे ओके। आज एक व्हाट्सअप में स्टूडेंटे प्रश्न करेलो कि जो सर फाइव डिजिट हो तो शू करवा, मतलब के आज कलर ना पट्टा है पांच हो तो शू करवा, तो ये मोस्टली कोई जगह नहीं जो फाइव डिजिट हो तो फर्स्ट डिजिट सेकंड डिजिट थर्ड डिजिट इंटू टेन्स टू फोर्थ डिजिट अहीं पावर में आवशे प्लस माइनस अने सिक्स डिजिट छे ए डेविएशन में आवशे जो पांच पट्टा होय तो ओके। अने कैलक्युलेशन कई बाजू थी चालू करवानुं, आ बाजू थी गणवानुं के आ बाजू थी गणवानुं, ए तो बहु कॉमन क्वेश्चन छे के तमारो जे रजिस्टर छे एनो शेप आ रीते हशे ओके, आ रीतेनो शेप हशे। अने कलर कोड जे छे एक बाजू थी आप जे गोल भाग छे फूलेलो भाग एटले के जे आ जे छे भाग त्यांथी चालू थशे कलर कोड आ रीते ओके, एटले तमारे गणवानो त्यांथी चालू करवानो छे। बीजू के गोल्ड सिल्वर वाळो भाग तमने खबर होय तो एने अवॉइड करीने सामेना पट्टीथी चालू करवानो, मान लो के अहींया आगळ गोल्ड छे ओके तो त्यांथी नहीं करवानो आ बाजू करवानो, अधरवाइज अहींयाथी स्ट्रीप तमने जोवा मळशे बरोबर, स्लाइड नीचे तरफ हशे स्ट्रीप। तो आ रीते रेजिस्टेंस छे एना कलर कोड उपरथी पण एमसीक्यू आवी शके छे, वन मार्क्स नो कम्प्लीट एक एमसीक्यू तमारे एना अंदर ध्यानमां लेवानो छे। चलो ए पछी आपणे सुपर कंडक्टिविटी नी वात करी थी, तो सुपर कंडक्टर जे छे ए बहु दिलचस्प विषय छे, कारण के जे आपणी फरियादो छे भाई वधारे ऊर्जानो व्यय थाय एनर्जी लॉस ने बधुं, जो सुपर कंडक्टर आपणे सारूं एवुं इन्वेंट करी दईए तो लगभग एनर्जी फ्री थई जाय ओके, कारण के मोस्टली जे एनर्जी कंज्यूम्पशन छे ए रेजिस्टेंसना कारणे होय, मोस्टली बधा केसमां नहीं पण मोस्टली, तो रेजिस्टेंस छे एनो डिक्रीज थई जाय, अवरोध ओछो थई जाय, ओछो થઈને ઝીરો થઈ જાય તો સુપર કન્ડક્ટર બની જાય તો કોઈ લોસ થાય જ નહીં। તો ઇન 20th સેન્ચુરી 20મી સદીમાં આના ઘણા બધા પ્રયોગો ચાલુ થયા કે ભાઈ સુપર કંડક્ટર બનાવો કે જેથી કરીને આ જે પ્રોબ્લેમ છે દૂર કરી શકાય ઓકે। એમાં કેમરલિન ઓન્સ નામના એક ડચ ફિઝિસિસ્ટ હતા, એમણે આ નોટ કર્યું। પહેલાં તો સુપર કંડક્ટર છે એ વિશે હું તમને એક સિમ્પલ વસ્તુ કહું કે આપણે કોઈ પણ કંડક્ટર લો, લાઈક કોપરની વાત કરો તો એટ રૂમ ટેમ્પરેચર અથવા ઓરડાના તાપમાને 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાને આપણે વાત કરીએ તો એની અંદર શું હોય કોપરના ટુકડામાં, હાલ આપણે એ બેટરી સાથે કનેક્ટ કરેલું નથી, તો એના જે આયન હોય આયન્સ લેટેસ્ટ પોઈન્ટ ઉપર ગોઠવાયેલા હોય ઓકે, અને ઇલેક્ટ્રોન છે એના સ્પેસમાં ફ્રીલી ફરતા હોય, જે આયન્સ છે એનું વાઇબ્રેશન ચાલુ હોય ઉષ્મા ઉર્જાના કારણે થર્મલ એનર્જીને કારણે,
અને ઇલેક્ટ્રોન છે એ ફ્રીલી ફરતા હોય. જ્યારે તમે બેટરી સાથે કનેક્ટ કરો ઓકે, તો ઇલેક્ટ્રોન નેગેટિવ ટર્મિનલમાંથી જે છે અંદર ઇન્સર્ટ થાય, તો અંદર પાસ થાય વખતે એમનું કોલિઝન થાય ટુ હુમ, તો અહીંયા આગળ જે આયન્સ છે એમની સાથે એનું કોલિઝન અથડામણ થાય, બીજું ઇલેક્ટ્રોન એકબીજા સાથે અથડાય, એટલે પસાર થતી વખતે એમને ડિફિકલ્ટી થશે. ધેટ ડિફિકલ્ટી ઇઝ કોલ્ડ રેઝિસ્ટન્સ. હવે માની લો કે આપણે આ ટેમ્પરેચર છે એ 300 કેલ્વિન છે, 27 ડિગ્રી એટલે 300 કેલ્વિન. આ ટેમ્પરેચર માની લો કે ઓછું કરીએ, તાપમાન ઓછું કરીએ, તો આ જે ઉષ્મા ઉર્જા છે એને કારણે આયનોનું જે કહેવાય કેલિબ્રેશન અથવા જે વાઇબ્રેશન એટલે કે જે કંપન છે ઓછું થઈ જાય ઓકે. અને કંપન ઓછું થઈ જાય તો ઇલેક્ટ્રોન જ્યારે પાસ થાય એટલે એમને આ જે કોલિઝન અથડામણનો સામનો ઓછો કરવો પડે, તો મે બી રેઝિસ્ટન્સ છે ઓછો થઈ જાય, એટલે મોઢામાં પાણી આવી જાય કે ભાઈ 0 કેલ્વિન કરી દો ટેમ્પરેચર એકદમ 0, 300 કેલ્વિન છે ત્યાંથી 0 કેલ્વિન કરી દો, તો કોઈ ઉષ્મા ઉર્જા મળે નહીં કાયદેસર, કોઈ ઉષ્મા ઉર્જા મળે નહીં, તો બધા આયનો સ્થિર હોય, કોઈ ઇલેક્ટ્રોનની રેન્ડમ મોશન થતી ના હોય, એ વિદ્યુત ક્ષેત્રની દિશામાં ખાલી ગતિ કરે ઓકે, અને અથડામણ સૌથી ઓછી થાય અથવા નહિવત થાય, કોલિઝન છે ઓલમોસ્ટ એકદમ ઓછું થાય, અને જો ઇલેક્ટ્રોન અહીંયાથી પાસ થાય તો એમને કોઈ ડિફિકલ્ટીનો સામનો ના કરવો પડે, અને મે બી આ રેઝિસ્ટન્સ છે લગભગ 0 જેવો થઈ જાય, તો આ જે છે સુપર કંડક્ટર બની જાય. તો આ આઈડિયા છે એ કેમલિન ઓન્સને આવ્યો, અને એમને મર્ક્યુરી માટે એક્સપેરિમેન્ટ કર્યો. તો એમને શું કર્યું, તો જરા જુઓ અહીંયા આગળ સુપર કંડક્ટરમાં લખેલું છે, ઇન 1911 ડચ ફિઝિસિસ્ટ કેમલી ઓન્સ એક્સપેરિમેન્ટલી ડિસ્કવર્ડ ધેટ ધ રેઝિસ્ટિવિટી ઓફ મર્ક્યુરી એબ્સોલ્યુટલી ડિસઅપિયર્સ એટ ધ ટેમ્પરેચર બિલો 4.2 કેલ્વિન. મતલબ કે કેમલિન ઓન્સે નોટ કર્યું કે 4.2 કેલ્વિન કરતાં ઓછા તાપમાને જે મર્ક્યુરી છે પારો, એનો અવરોધ એ લગભગ ઝડપથી ઘટીને શૂન્યવત થઈ જાય છે ઓકે. તેના અવલોકન મુજબ 4.3 કેલ્વિન તાપમાને પારાનો અવરોધ 0.0084 ઓહ્મ છે. તમે જરા નોટ કરો, 4.3 કેલ્વિન કરો, બહુ ઓછું કહેવાય. 4.3 કેલ્વિન એટલે -°C માં બહુ ઓછું કહેવાય. 4.3 કેલ્વિન કરી દો તો એ વખતે 0.084 ઓહ્મ હોય ઓકે, અને તમે એ 4.3થી ઘટાડીને ખાલી 3 કેલ્વિન કરી દો તો એ વખતે રેઝિસ્ટન્સ 3×10⁻⁶ ઓહ્મ છે એવું લખેલું છે. એટલે 0.00003 ઓહ્મ ઓકે, આટલા ઓહ્મ થઈ જાય. એટલે અહીંયા લખેલું છે કે 4.3 કેલ્વિન ટેમ્પરેચર ધ રેઝિસ્ટન્સ ઓફ મર્ક્યુરી ઇઝ અબાઉટ 0.084 ઓહ્મ, એન્ડ એટ 3 કેલ્વિન ટેમ્પરેચર થોડું ઘટાડવાનું છે, ઇટ બીકમ્સ 3×10⁻⁶ ઓહ્મ વિચ ઇઝ અબાઉટ 10⁻⁶ પાર્ટ, એટલે 10 લાખ પાર્ટ ઓફ રેઝિસ્ટન્સ એટ 0°C ઓકે. એનો મિનિંગ ફ્રેન્ડ્સ એવો થાય કે જે ટેમ્પરેચર છે 4.3 કેલ્વિન કર્યું, બહુ ઠંડુ કહેવાય, એના માટે તમારે લિક્વિડ નાઇટ્રોજનનો યુઝ કરવો પડે, 4.3 કેલ્વિન કરો એ વખતે 0.084 ઓહ્મ, આ તો થોડી વેલ્યુ છે હજી, પણ આનાથી 1.3 કેલ્વિન ઓછું કરવાનું છે, એટલે કે 3 કેલ્વિન કરી દેવાનું છે, 3 કેલ્વિન કરી દો, થોડું ટાઈની અમાઉન્ટ ઓછી કરો ટેમ્પરેચરની, એટલે 0.00003 ઓહ્મ થઈ જાય. એટલે આ મોસ્ટલી 0 ઓહ્મ સમથિંગ જ કહેવાય, અને જે મર્ક્યુરી છે સુપર કંડક્ટર બની જાય ઇન અ સેન્સ ઓકે. તો અહીંયા આગળ જે છે એક સર્ટેન ટેમ્પરેચર છે ત્યાં સુધીનો રેઝિસ્ટન્સ રહેશે, અને એ ટેમ્પરેચર એ ચોક્કસ તાપમાન કરતાં ઓછું કરો એ વખતે એનો રેઝિસ્ટન્સ છે લગભગ 0 થઈ જાય ઓકે, ઓલમોસ્ટ 0 થઈ જાય. તો આ જે છે એને ક્રિટિકલ ટેમ્પરેચર કહેવાય, એના માટે અહીંયા લખેલું છે, જરા જુઓ શું લખેલું છે, ધ રેઝિસ્ટન્સ ઓફ સર્ટેન મટીરિયલ રિડ્યુસ ટુ ઓલમોસ્ટ 0 વેન ઇટ્સ ટેમ્પરેચર ઇઝ લોઅર્ડ બિલો અ સર્ટેન ડેફિનાઇટ ટેમ્પરેચર વિચ ઇઝ નોન એઝ ક્રિટિકલ ટેમ્પરેચર. ધ મટીરિયલ ઇન ધીસ સ્ટેટ ઇઝ નોન એઝ સુપર કંડક્ટર એન્ડ ધ ફિનોમેના ઇઝ નોન એઝ સુપર કંડક્ટિવિટી. એટલે કે અમુક પદાર્થોનું તાપમાન અમુક નિશ્ચિત મૂલ્ય કરતાં ઓછું કરવામાં આવે ત્યારે તેમનો અવરોધ લગભગ ઘટીને શૂન્ય થઈ જાય છે. આ સ્થિતિમાં રહેલા પદાર્થને સુપર કંડક્ટર કહે છે, આ ઘટનાને સુપર કંડક્ટિવિટી કહેવાય, અને આ અવસ્થાને પણ
પદાર્થની સુપર કન્ડક્ટિવિટી કહેવાય. તો અહીંયા આગળ તમે જોયું તો કયા તાપમાન સુધી તમારે અવરોધ થોડો ઘણો હતો, એટલે મતલબ કેટલીક અમાઉન્ટ રેઝિસ્ટિવિટી ની, તો 4.3 કેલ્વિન. એના પછી 3 કેલ્વિન કર્યું તો જે રેઝિસ્ટન્સ છે એ ઓલમોસ્ટ 0 થઈ ગયો. મતલબ કે અપ ટુ 4.3 કેલ્વિન, અપ ટુ 4.2 કેલ્વિન સુધી એનો રેઝિસ્ટન્સ રહે છે, એને જે છે સુપર કન્ડક્ટર કહેવાય. મેં અહીંયા આગળ તમને બતાવું છું કે ચલો આ મર્ક્યુરી માટે બતાવેલું છે, અહીંયા રેઝિસ્ટિવિટી છે. ઓકે, અહીંયા આગળ બતાવેલું છે તમને કે આ જે છે રેઝિસ્ટન્સ એનો અને ટેમ્પરેચર એના વર્સિસનો ગ્રાફ છે. તો 4.4 આગળ, અહીંયા આગળ જો 4.4 આગળ 0.50 ઓહ્મ છે. થોડું ટેમ્પરેચર ડિક્રીઝ કરો એટલે હજી ઘટે છે, આગળ ટેમ્પરેચર ડિક્રીઝ કરો 4.2 સમથિંગ એટલે કેટલોક રેઝિસ્ટન્સ રહે છે, આપણે કેટલો કીધું એને 0.084, ઓકે એવું કંઈક કરેલું. અને ત્યાંથી 4.2 થી આગળ ડિક્રીઝ કરો એટલે રેઝિસ્ટન્સ ઓલમોસ્ટ 0 થઈ જાય છે. ઓકે, એટલે કે 10^-5 કરતાં પણ ઓછો, અહીંયા આગળ કીધું 10^3 × 10^-6, દેટ ઇઝ ટ્રુ, એટલે કે સાચું છે. ઓકે, અને એ 4.2 પછી આવું થાય છે તો મતલબ 4.2 કેલ્વિન આપણા માટે શું કહેવાય, ક્રિટિકલ ટેમ્પરેચર. ઓકે, એને કહેવાય ક્રિટિકલ ટેમ્પરેચર. એટલે કે ત્યાં પછી એ ક્રિટિકલ કન્ડિશન આપણી શરૂ થાય રેઝિસ્ટન્સની. તો તમે અહીંયા આગળ સુપર કન્ડક્ટરમાં જોયું, તો સુપર કન્ડક્ટર છે એમાં મોસ્ટલી તમે જોશો તો તમને આ રીતની ઇમેજ બતાવેલી હશે. ધીસ ઇઝ મોસ્ટલી વોટ ઇઝ શોન ઇન સુપર કન્ડક્ટર. આ સુપર કન્ડક્ટર છે, આ છે મેગ્નેટિક લેવિટેશન. તમે જરા જુઓ આના અંદર જે છે, ચલો આ ફિગર જુઓ. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો કે આ જે આપણો સબસ્ટેન્સ છે એને આપણે મતલબ ઠંડો કરેલો છે અને એક મેગ્નેટ ઉપર છે ને લેવિટેટ થાય છે, એટલે મતલબ ફ્લોટ થાય છે, તરે છે. આ જે છે એ ફિનોમિનાને મિસનર ઇફેક્ટ કહેવાય. આ જે છે એને 5th ચેપ્ટરમાં આપણે જોઈશું, સુપર કન્ડક્ટિવિટીનો ડિસ્કશન થોડી કરીશું ડાયમેગ્નેટિક મટીરિયલમાં. તો ફ્રેન્ડ્સ, અહીંયા આગળ સુપર કન્ડક્ટિવિટીની વાત કરી, એના અંદર કેટલીક વસ્તુ જે કહેવાની છે જરા હું ઉલ્લેખ કરી દઉં. આપણી બુકના અંદર એનો ખાસ જે છે રેફરન્સ નહીં હોય. ચલો, તો અહીંયા આગળ કહેલું છે કે સુપર કન્ડક્ટિવિટી સ્પેસિફિક સ્ટેટ ઓફ મટીરિયલ, મોસ્ટ ઓફ ધ મેટર એન્ડ એલોય કેન અચીવ ધેટ સ્ટેટ ઓફ સુપર કન્ડક્ટિવિટી. મોસ્ટલી બધા માટે આ પોસિબલ છે જે કન્ડક્ટર છે, કોપર, એલ્યુમિનિયમ એના માટે. બટ ધ ક્વેશ્ચન ઓર ધી મોસ્ટ ડિફિકલ્ટ ટાસ્ક ઇઝ હાઉ ટુ રિડ્યુસ ટેમ્પરેચર, એટલે કે એનું તાપમાન આટલું ઘટાડવાનું કઈ રીતે, 4.2 કેલ્વિન 3 કેલ્વિન એટલું ઓછું કરવું હોય. તો એના માટે આપણે બહુ જે છે એ એનર્જી ખર્ચ કરવી પડે. માની લો કે અહીંયા આગળ આપણું જે પાવર સ્ટેશન છે, ઓકે, એ પાવર સ્ટેશનથી આપણા ઘર સુધી, ઓકે, જે પાવર ગ્રીડ લાઇન્સ આવતી હોય, વાયર આવતા હોય, એ મોસ્ટલી શેના હોય તો એલ્યુમિનિયમના હોય. હવે જો આને સુપર કન્ડક્ટર તમે બનાવી દો તો અહીંયાથી આપણા સબસ્ટેશન, પાવર સબસ્ટેશન જીવીનું જે હોય, ત્યાંથી આપણા હોમ સુધી જે એનર્જી ડિલિવર કરવામાં આવે એમાં 0 લોસ થાય. તો આપણા જે મીટરના રીડિંગ છે, ઇલેક્ટ્રિસિટી બિલ, એ બહુ ઓછા થઈ જાય. ઓકે, 10-10 રૂપિયા, 20-20 રૂપિયા કદાચ આવે બિલ. પણ એવું કરવામાં પ્રોબ્લેમ શું થાય, તો આ એલ્યુમિનિયમ છે જે એ 10 કિલોમીટર 100 કિલોમીટરના જે પાવર ગ્રીડ લાઇન હોય એનું ટેમ્પરેચર તમારે 3 કેલ્વિન કરવું હોય તો એને ક્યાં રાખવો, એનું ટેમ્પરેચર એટલું ઓછું કરવું કઈ રીતે. સો ધીસ ઇઝ પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ. ઓકે, તો આ જે પ્રોબ્લેમ છે એ આ એને ઓવરકમ કરી શકાય નહીં, હાલ ટાળી શકાય નહીં, કારણ કે આટલું ઓછું ટેમ્પરેચર મેળવી શકાય નહીં. કારણ કે આ ક્રિટિકલ ટેમ્પરેચર કેટલું છે આનું, તો મર્ક્યુરી માટે આપણે શું વાત કરી, મર્ક્યુરી માટે ક્રિટિકલ ટેમ્પરેચર એ લગભગ 4.2 કેલ્વિન છે. જો વળી સો એનીવે આપણે એવું કોઈ મટીરિયલ ડેવલપ કરીએ કે જેનું ક્રિટિકલ ટેમ્પરેચર હાઈ હોય, માની લો કે કોનું ક્રિટિકલ ટેમ્પરેચર 100 કેલ્વિન છે, તો એટલું તો ઓબટેન કરી શકાય. 4.2 કેલ્વિન છે એટલું ના મેળવી શકાય, પણ 100 કેલ્વિન તો મેળવી શકાય ને, થોડું ઊંચું છે. તો એના માટે આપણે કેટલાક એક્સપેરિમેન્ટ કરેલા છે અને એક્સપેરિમેન્ટથી આપણને ખબર પડેલી છે. તો હાલમાં થયેલા સંશોધન અનુસાર HGBACACUOનું સંયોજન નું ક્રિટિકલ તાપમાન 164 કેલ્વિન સુધી ઊંચું લઈ જઈ શકાયું છે. મતલબ 164 કેલ્વિન સુધી તો તમે
એને ઠંડુ કરી શકો, ઓકે, પણ લેબોરેટરીમાં. આવા સુપર કન્ડક્ટરને હાઈ ટેમ્પરેચર સુપર કન્ડક્ટર HTS કહે છે, ઓકે. સો એકોર્ડિંગ ટુ લેટેસ્ટ રિસર્ચ, ધ ક્રિટિકલ ટેમ્પરેચર ઓફ કમ્પાઉન્ડ GBACACUO કેન બી રેઝ અપ ટુ 164 કેલ્વિન, દેટ ઇઝ ગુડ, ઓકે. અને આ જે છે એને હાઈ ટેમ્પરેચર સુપર કન્ડક્ટર કહેવાય, બરાબર છે. સો આ જે છે HTS હેઝ એપ્લિકેશન ઇન એરિયાઝ ઓફ થિન ફિલ્મ ડિવાઇસ, ઇલેક્ટ્રિકલ ટ્રાન્સમિશન ઓવર લોંગ ડિસ્ટન્સ, લેવિટેશન ટ્રેન વિચ કેન અચીવ અપ ટુ 550 કિલોમીટર પર અવર. તો આના જે ઉપયોગો છે એ ઉપયોગોની વાત કરી છે કે ભાઈ આવા ડિવાઇસનો ઉપયોગ ક્યાં થાય, તો થિન ફિલ્મ ડિવાઇસ, આપણે જે મોબાઈલ નાના થિન લેપટોપ આવે છે એના અંદર સુપર કન્ડક્ટર માટે. તમને ખબર છે મોબાઈલના અંદર ગોલ્ડ પ્લેટ ને સિલ્વર પ્લેટ આવે છે, સિમ કાર્ડના અંદર પણ આવે છે. એ કેમ? કારણ કે ટેમ્પરેચર જે છે એ, સોરી, એની જે રેઝિસ્ટન્સ છે ઓછો હોય એની જગ્યાએ વાપરી શકાય. લાંબા અંતરોએ વિદ્યુતનું ટ્રાન્સમિશન, ખૂબ જ તીવ્ર ગતિએ દોડતી ટ્રેન, મેગલેવ ટ્રેન જેને કહે છે, વગેરેને મૂકી શકાય, બધા એના ઉપયોગો છે. ચલો મિત્રો, તો તમને અહીંયા આગળ ખ્યાલ આવી ગયો સુપર કન્ડક્ટિવિટીનો. તો સુપર કન્ડક્ટિવિટી ઇઝ અ ડ્રીમ ફોર નાઉ, મતલબ અહીંયા હાલ માટે તો આપણા માટે ડ્રીમ જ છે, કારણ કે એને અચીવ કરવા માટે બહુ ઓછું ટેમ્પરેચર લઈ જવું પડે. એટલે મે બી તમે ઇન ધ ફ્યુચર યર્સ આ જો સુપર કન્ડક્ટર જે છે એવું બનાવો તો આપણા માટે સારું રહેશે. હવે નેક્સ્ટ પાર્ટ આપણો જે છે એ છે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ એન્ડ ટર્મિનલ વોલ્ટેજ ઓફ સેલ, બહુ IMP પાર્ટ છે, EMF એન્ડ ટર્મિનલ વોલ્ટેજ, કોષનું વિદ્યુત ચાલક બળ અને ટર્મિનલ વોલ્ટેજ, ઓકે. ચલો મિત્રો, તો આગળ આપણે જોઈએ. On them. Pell, charged particles are separated, a potential difference is measured in volts. The symbols commonly ચલો મિત્રો, તો અહીંયા આગળ આપણે મેં જે વાત કરી એની આપણે એ IMP ક્વેશ્ચન છે આપણો. તો ક્વેશ્ચન આપણો એ રીતે રહેશે કે વોટ ઇઝ
what is called EMF. ओके EMF कोने कहवाय, EMF कोने कहवाय. चलो तो EMF जे छे एने आपणे अहींया समझीए. तो फ्रेंड्स EMF એટલે એનું પૂરું નામ છે ઇલેક્ટ્રો મોટિવ ફોર્સ. ઓકે વિદ્યુત ચાલક બળ, વિદ્યુત ચાલક બળ. ઓકે પણ આ કોઈ બળ નથી. તમે જરા જોશો કે EMF શું છે તો આપણે અહીંયા સમજીએ કે તમે કોઈ કોપર એલ્યુમિનિયમ નો કન્ડક્ટિંગ વાયર લીધો, એને તમે બેટરી સાથે જોડો. ઓકે ચલો આ તમારી બેટરી છે ઇન કોમન સેન્સ. ઓકે અને એની સાથે કનેક્ટ કરો. તો આ બેટરી એ મોસ્ટલી તમે માર્કેટમાં જાઓ બજારમાં એટલે 1.5, 3, 9 વોલ્ટ 12 વોલ્ટની બેટરી મળે. તો એ બેટરી શું કરે એકચ્યુઅલી, તો બેટરી જે છે એ અહીંયાથી ઇલેક્ટ્રોનની એનર્જી આપે અને જે ઇલેક્ટ્રોન છે એ વાયા અહીંયા કન્ડક્ટિંગ વાયર થઈને આપણા આ જે કોપર છે એમાંથી પાસ થાય અને પોઝિટિવ ટર્મિનલમાં આવે. અહીંયા સ્ટોરી પૂરી ના થઈ જાય, અહીંયા આગળ જે છે ઇલેક્ટ્રોનનું સર્ક્યુલેશન ચાલુ જ રહે, ભ્રમણ ચાલુ જ રહે. તો મતલબ આ ફેરવવાનું કામ એટલે પમ્પિંગનું કામ કોણ કરે છે, બેટરી. ઓકે તો બેટરીમાં કોઈ ખાસ પ્રોસેસ થતી હોય એના કારણે જ એ અહીંયાથી ઇલેક્ટ્રોનને એનર્જી આપીને મોકલે છે, પુશ ઇટ વિથ ધી એનર્જી, ધક્કો મારે છે અને એ એનર્જી લઈને ઇલેક્ટ્રોન જાય અને આપણા કોપર જે છે એમાંથી પાસ થાય અને જે પાસ થાય એ વખતે એને કેટલાક રેઝિસ્ટન્સ છે એનો સામનો કરવો પડશે. ઇટ હેઝ ટુ ફેસ સમ રેઝિસ્ટન્સ, એટલે ઇલેક્ટ્રોન જ્યારે અંદરથી પાસ થાય એટલે કેટલાક રેઝિસ્ટન્સનો સામનો કરવો પડે એટલે એનર્જી એની લોસ થાય. પણ અહીંયા પાછો આવી જાય એ વખતે બેટરી કહેશે ઓકે દેટ ઇઝ ફાઇન, ચલો હું તમને એનર્જી આપું, એટલે એનર્જી લઈને પાછું જશે. તો આ જે બેટરી છે એ ઇએમએફનું પ્રાપ્તિ સ્થાન કહેવાય. ઓકે ઇટ ઇઝ કોલ્ડ સોર્સ ઓફ ઇએમએફ. તો હવે બેટરી આપણા માટે ઇએમએફ પ્રોવાઈડ કરે છે. તો ચલો જોઈએ આપણે કે ઇએમએફ છે કઈ કઈ રીતે મળે. તો તમે જે બેટરી છે જે માર્કેટમાંથી લાવો, આપણે જનરલી 1.5 વોલ્ટની જે ક્લોક વગેરેમાં હોય છે બેટરી, એ જે બેટરી છે એના અંદર કેમિકલ રિએક્શન થતા હોય. તો જે આપણે માર્કેટમાંથી લાવીએ બેટરી 1.5 વોલ્ટની આ રીતે હોય છે, એના અંદર જે છે કેમિકલ રિએક્શન થતા હોય છે. કેમિકલ જે અંદર ભરેલું હોય અને એના અંદર એક જે છે એ આ બાજુ ગ્રેફાઇટ હોય એનો બાર હોય, આ બાજુ છે ઝીંક હોય અને કેમિકલ રિએક્શનના કારણે એક બાજુ નેગેટિવ પોટેન્શિયલ થાય અને એક બાજુ પોઝિટિવ પોટેન્શિયલ થાય અને જે છે એ ઇએમએફ પ્રોડ્યુસ થાય. આ કેમિકલ જે છે એને અધરવાઇઝ તમે ઇલેક્ટ્રોલાઇટ્સના ફોર્મમાં પણ લઈ શકો, લાઈક લેંગ્રાન્સે સેલ ને બધા જે સેલ છે, તો જે સેલ છે એમાં એક ઇલેક્ટ્રોડ એનોડ તરીકે હોય અને કેથોડ તરીકે મેં કહ્યું એમ કોપર અને ઝીંક તમે મૂકી શકો. ઓકે ગ્રેફાઇટ અને ઝીંક મૂકી શકો અને એના અંદર NaCl છે એનું ઇલેક્ટ્રોલાઇટ એટલે વિદ્યુત દ્રાવણ ભરેલું હોય, આ રીતે પણ કરી શકો. ઓકે એ સિવાય મેગ્નેટિક ફિલ્ડ હોય, તમે ફોર્થ ચેપ્ટરના આના પછીના ચેપ્ટરમાં જોશો કે મેગ્નેટિક ફિલ્ડ એટલે કે ચુંબકીય ક્ષેત્ર હોય એમાં વિદ્યુત ભારો હોય કે વિદ્યુત ભારિત સળિયો, સોરી કોઈક કોપરનો સળિયો હોય એને ગતિ કરાવો એટલે કે એનું મોશન થાય, તો પણ એના અંદર પોટેન્શિયલ પ્લસ માઇનસ પ્રોડ્યુસ થાય મેગ્નેટિક ફિલ્ડમાં, આ પોસિબલ છે, એ પણ પોસિબલ છે. ઓકે પછી તમે એ સિવાય થર્મલ ડિફરન્સથી પણ પેદા કરી શકો, મતલબ કે એને સીબેક ઇફેક્ટ કહેવાય, એ આપણા સિલેબસમાં નથી. એક છેડો છે એ ઓછા તાપમાને હોય 30 ડિગ્રી સેલ્સિયસ અને એક છેડો વધારે તાપમાને અને ઓછા તાપમાને હોય, તો એમના વચ્ચે પ્લસ માઇનસ એ રીતે પોટેન્શિયલ પ્રોડ્યુસ કરી શકાય. ઓકે તો થર્મલ ડિફરન્સથી પણ પ્રોડ્યુસ થાય, પીઝો ઇલેક્ટ્રિક ઇફેક્ટથી પણ પ્રોડ્યુસ થાય. આમ આ જે ઇએમએફ છે પ્રોડ્યુસ કરવાના ઘણા બધા રસ્તા છે. ઓકે તમે હાલ લેટેસ્ટમાં જોવો છો સોલર સેલ જે છે એના અંદર સેમિકન્ડક્ટરના એન અને પી ટાઈપ હોય, એના અંદર જ્યારે સોલર લાઇટ ઇન્સિડેન્ટ થાય એટલે નેગેટિવ અને પોઝિટિવ, ઓકે એ રીતે બે છેડા એના ઇલેક્ટ્રોડ્સ વર્ક કરે અને ઇએમએફ પ્રોડ્યુસ થાય. આ બધા જે રસ્તા છે આઉટ ઓફ ધીસ વેઝ વી વિલ ડિસ્કસ કેમિકલ રિએક્શન્સ. ઓકે એના માટે આપણે સમજીએ, તો જે આપણી સાદી બેટરી હોય એના અંદર કેમિકલ રિએક્શનથી કઈ રીતે થાય જરા જોઈએ. તો ચલો આપણે જ્યારે બેટરી બનાવીએ એટલે એની અંદર શું હોય જો જરા જોઈએ, એના અંદર કેટલાક કેમિકલ
સ્પાઇસ ભરેલા હોય, મસાલા ભરેલા હોય. મસાલા એટલે એક્ઝેક્ટલી તમે સમજો કે ગ્રેફાઇટ છે, ઝીંગ છે, એ સિવાય કેટલાક કેમિકલ કમ્પોનન્ટ ભરેલા હોય. એ કેમિકલ કમ્પોનન્ટના કારણે આના અંદર જે કેમિકલ જે રાસાયણિક દ્રવ્યો ભરેલા છે એના કારણે શું થાય, રાસાયણિક પ્રક્રિયાઓને પરિણામે, મતલબ ડ્યુ ટુ કેમિકલ રિએક્શન્સ, રાસાયણિક પ્રક્રિયાઓને પરિણામે શું થાય કે એના અંદર જે કેમિકલ ફોર્સ છે એ પોઝિટિવ જે ચાર્જ છે એ બધા પોઝિટિવ ચાર્જ એટલે કે ધન વિદ્યુત ભારોને એક બાજુ ધક્કો મારે તો અંદર જે રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે એને કારણે બધા પોઝિટિવ ચાર્જ છે એ એક બાજુ જમા થાય, એક્યુમ્યુલેટ થાય. સો ડ્યુ ટુ ધીસ કેમિકલ રિએક્શન એન્ડ કેમિકલ પ્રોસેસીસ, પોઝિટિવ ચાર્જ એક્યુમ્યુલેટેડ એટ વન સાઇડ. સિમિલરલી જે નેગેટિવ ચાર્જ હોય લાઈક ઇલેક્ટ્રોન છે એને બીજી દિશામાં જે છે ફોર્સ લાગે ઓપોઝિટ ડિરેક્શનમાં, એટલે કેમિકલ રિએક્શનના કારણે એ નેગેટિવ ચાર્જ છે ઓપોઝિટ ડિરેક્શનમાં જમા થાય. ખ્યાલ આવ્યો? જેમ ટાઈમ પાસ થાય, એઝ ટાઈમ પાસીસ, મોર એન્ડ મોર પોઝિટિવ ચાર્જ એક્યુમ્યુલેટેડ ઓન ધી આઈધર સરફેસ, વન સરફેસ એન્ડ ધી નેગેટિવ ચાર્જ ઓન ધ આઈધર સરફેસ, એટલે કે બંને પરસ્પર વિરુદ્ધ દિશામાં આ વિદ્યુત ભારો જમા થતા જાય. ઓકે, કેમ આ કોણ આના ઉપર ફોર્સ લગાડે છે? તો વોટ ઇઝ ધી કોઝ ઓફ ધીસ ફોર્સ? તો કેમિકલ રિએક્શન. આ જે ફોર્સ છે એ કેમિકલ રિએક્શનના કારણે લાગે છે એટલે એને કહેવાય કેમિકલ ફોર્સિસ. ઓકે, એટલે કે રાસાયણિક બળ એ જે છે એ રાસાયણિક બળ છે એટલે અધરવાઇઝ એને કહેવાય નોન ઇલેક્ટ્રિકલ ફોર્સિસ. ઓકે, એટલે આ જે ફોર્સ છે ને એને FN વડે આપણે ઇન્ડિકેટ કરીએ તો આ જે ફોર્સ FN લાગે છે, કયું? કેમિકલ ફોર્સ. કેમિકલ ફોર્સ લાગે છે એટલે એવું થયું પોઝિટિવ આ બાજુ આવે છે, નેગેટિવ આ બાજુ આવે છે. જેમ ટાઈમ પાસ થાય એમ વધુ ને વધુ પોઝિટિવ આ બાજુ જમા થાય, વધુ ને વધુ નેગેટિવ આ બાજુ જમા થાય. એન્ડ ઓલ્સો ઇલેક્ટ્રિક ફિલ્ડ ઇઝ પ્રોડ્યુસ્ડ વિધિન, એટલે કે એમની વચ્ચે, ઇન બિટવીન, મીનવાઇલ, એમની વચ્ચે વિદ્યુત ક્ષેત્ર પણ પેદા થશે. કેમ કે આ બાજુ પ્લસ છે, આ બાજુ માઇનસ છે, તો આ બાજુ ઇલેક્ટ્રિક ફિલ્ડ પ્રોડ્યુસ થશે. ઓકે, તો સાથે સાથે જેમ સમય પાસ થાય છે એમ સાથે સાથે જ્યારે તમે બેટરી બનાવી, અંદર રાસાયણિક દ્રવ્યો ભર્યા, કેમિકલ કમ્પોનન્ટ્સ એની અંદર ભર્યા, એટલે ઇલેક્ટ્રિક ફિલ્ડ પ્રોડ્યુસ થયું. સો વોટ હેપન નેક્સ્ટ? ધીસ એન્ડ્સ બીકમ્સ નેગેટિવ એન્ડ ધીસ એન્ડ્સ બીકમ પોઝિટિવ. આ ઋણ વિદ્યુત ભારિત છેડો થાય, આ ધન વિદ્યુત ભારિત છેડો થાય, એટલે આ ઊંચા સ્થિતિમાં કહેવાય. આ ધન છે એટલે ઊંચા સ્થિતિમાં, અને આ જે છે નીચા સ્થિતિમાં, મતલબ કે આ હાયર પોટેન્શિયલ આગળ છે, આ લોઅર પોટેન્શિયલ આગળ છે, મતલબ એમના વચ્ચે શું પ્રોડ્યુસ થાય? પોટેન્શિયલ ડિફરન્સ પણ પ્રોડ્યુસ થાય. જ્યારે ઇલેક્ટ્રિક ફિલ્ડ પ્રોડ્યુસ થાય, આ વિદ્યુત ક્ષેત્ર, ઇલેક્ટ્રિક ફિલ્ડ પ્રોડ્યુસ થાય એટલે વી પોટેન્શિયલ ડિફરન્સ તો પ્રોડ્યુસ થવાનો છે, બરાબર ને? તો જેમ ટાઈમ પાસ થાય એમ વધુ ને વધુ પ્લસ માઇનસ આવે, એમની વચ્ચે ઇલેક્ટ્રિક ફિલ્ડ સ્ટ્રોંગ થતું જાય, વધારે ને વધારે પ્રબળ થતું જાય, અને એમની વચ્ચે સ્થિતિમાંનો તફાવત એટલે કે પોટેન્શિયલ ડિફરન્સ પ્રોડ્યુસ થતું. ક્યાં સુધી પ્રોસેસ ચાલે? દેટ ઇઝ ગુડ ક્વેશ્ચન. તો હવે જેમ આગળ આ ઇલેક્ટ્રિક ફિલ્ડ વધુ ને વધુ પ્રબળ થતું જશે, પછી શું થશે? ધારો કે કોઈ અહીંયા ઇલેક્ટ્રોન છે, બરાબર? તમને ખબર છે ઇલેક્ટ્રોનને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં બળ લાગે, અને ધન વિદ્યુત ભાર હોય તો એને વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ, સોરી, વિદ્યુત ક્ષેત્રની દિશામાં બળ લાગે, બરાબર ને? તો અહીંયા આગળનો જે ઇલેક્ટ્રોન છે, હવે ધારો કે આ ઇલેક્ટ્રિક ફિલ્ડ સ્ટ્રોંગ થઈ ગયું, બરાબર? તો આ ઇલેક્ટ્રોન છે એના ઉપર એફ ઇઝ ઇક્વલ ટુ ક્યુઈ, જે આપણું ઇલેક્ટ્રિક ફિલ્ડના કારણે, વિદ્યુત ક્ષેત્રના કારણે હવે જે બળ લાગવા માંડ્યું, હવે જે લાગવા માંડ્યું એ બળ છે એ ઓપોઝિટમાં લાગે છે. ઓકે, અને જે કેમિકલ ફોર્સ છે, રાસાયણિક બળ, એ તો આ બાજુ એને લઈ જવા માંગે છે કે ભાઈ બધા ઇલેક્ટ્રોન જોડે જાઓ, તમે કોણ? કેમિકલ ફોર્સ, એ આ બાજુ લઈ જવા માંગે છે. જ્યારે ઇલેક્ટ્રિક ફોર્સ જે છે વિદ્યુત ક્ષેત્રને કારણે આ બાજુ લઈ જવા માંગે છે, તો ઇલેક્ટ્રિક ફોર્સ જે આ બાજુ છે એફ ઈ, અને રાસાયણિક બળ એટલે કે કેમિકલ ફોર્સ એફ એન, બંને ઇક્વલ થઈ જાય, પછી કોઈ ઇલેક્ટ્રોન આ બાજુ નહીં જાય, કે એ રીતે આ જે ધન વિદ્યુત ભારો છે કે પોઝિટિવ ચાર્જ, એમના પણ ફોર્સ સરખા થઈ જાય, એટલે એ ધન વિદ્યુત ભારો આ બાજુ નહીં જાય. પ્રોસેસ ક્યાં સુધી કન્ટિન્યુ રહેશે? ફરીથી તમને સમજાવી દઉં. ચલો, તો તમે બેટરી બનાવી, બેટરીના અંદર તમે આના અંદર કેમિકલ કમ્પોનન્ટ્સ ભરી દીધા, બરાબર, પેક કરીને મૂકી દીધું, પ્રોસેસ ચાલુ થઈ ગઈ.
પ્રોસેસ ચાલુ થઈ ગઈ ફર્સ્ટ સ્ટેપ આ બાજુ જે છે એ કયા ચાર્જ જશે પોઝિટિવ ચાર્જ ઓકે તો એના ઉપર કયું ફોર્સ લાગે છે રાસાયણિક બળ એટલે કે કેમિકલ ફોર્સ લાગે છે તો આ બાજુ પોઝિટિવ ચાર્જ આવે છે સિમિલરલી આ બાજુ નેગેટિવ ચાર્જ જશે એટલે આ બાજુ નેગેટિવ ચાર્જ ભેગા થશે ઋણ વિદ્યુતભાર તો આમને આ બાજુ રાસાયણિક બળ લાગે છે આમને આ બાજુ રાસાયણિક બળ લાગે છે આ જે વિદ્યુતભારો જમા થાય એ પોતાનો જ ખાડો ખોદે છે દે ડીગ દેર ઓન ગ્રેવ એ પોતાની જ કબર ખોદે છે કેમ કારણ કે અહીંયા આગળ જે ધન વિદ્યુતભારો જમા થાય અહીંયા આગળ જે ઋણ વિદ્યુતભારો જમા થાય એમને કારણે શું પ્રોડ્યુસ થવાનું વિદ્યુત ક્ષેત્ર પ્રોડ્યુસ થવાનું એટલે એ શું કરશે એના પાછળ જે નવા હવે વિદ્યુતભારો પેદા થવાના માની લો કે અહીંયા એક ઇલેક્ટ્રોન છૂટો પડ્યો અને અહીંયા આગળ એક ધન વિદ્યુતભાર છૂટો પડ્યો એને બે બળનો સામનો કરવો પડશે ઇટ હેઝ ટુ ફેસ ટુ ફોર્સિસ વન ફોર્સિસ એક કેમિકલ ફોર્સ ધારો કે ઇલેક્ટ્રોનની વાત કરો તો એને આ બાજુ એક રાસાયણિક બળ લાગે પણ પેલા ઇલેક્ટ્રિક ફિલ્ડને કારણે આ બાજુ એફ ઇઝ ઇક્વલ ટુ ક્યુઈ ઇલેક્ટ્રિક બળ લાગે બે બળ લાગે જો બંને બળો સરખા થઈ જાય તો એ વખતે કોઈ બાજુ જશે નહીં એ આ ધન વિદ્યુતભાર છે એને એફ એના બાજુ લાગે અને એફ ઇ ફોર્સ આ બાજુ લાગે જો બંને બળો સરખા થઈ જાય તો કોઈ બાજુ જશે નહીં તો અન્ટિલ વિચ પોઈન્ટ ધી પ્રોસેસ વિલ બી કન્ટિન્યુ તો કયા સમય સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે તમે કહેશો કે બંને બળો કયા બળો ઇલેક્ટ્રિકલ ફોર્સ અને નોન ઇલેક્ટ્રિકલ ફોર્સ મતલબ કે રાસાયણિક બળો અને જે છે વિદ્યુત બળો બંને સરખા થઈ જાય ત્યાં સુધી પ્રોસેસ ચાલુ રહેશે જ્યારે સરખા થઈ ગયા એટલે હવે આ બાજુનો છેડો પ્લસ થઈ ગયો આ બાજુનો જે છેડો છે એ માઇનસ થઈ ગયો અને આ બેટરીને પેક કરીને માર્કેટમાં મોકલી દેવાની એટલે આ 1.5 વોલ્ટ સાથે ચાલુ થઈ જાય ઓકે તો આ છે બેટરી બની ગઈ કારણ કે બેટરીના એક બાજુ પ્લસ અને માઇનસ છે એ જમા થઈ ગયા ઓકે ચલો તો અહીંયા આગળ સિમ્યુલેશન એક પોસિબલ હતું જો હોય તો હું તમને બતાવું ચલો લોડિંગ ચાલુ છે લોડિંગ ચાલુ હોય ત્યાં સુધી આપણે આગળની વાત ચાલુ કરીએ સિમ્યુલેશન સ્ટક થઈ ગયું ચલો તો અહીંયા આગળ તમે જોયું તો અહીંયા આગળ તમારી જે બેટરી બની એ બેટરીના અંદર શું થયું તો જે કેમિકલ તમે એની અંદર ભર્યા હતા એ કેમિકલે આપણું કામ કર્યું દે હેવ ડન અવર પાર્ટ અવર જોબ તો અંદર જે કેમિકલ આપણે ભર્યા હતા એમને આ બાજુ પોઝિટિવ ચાર્જને એક્યુમ્યુલેટ કર્યા મતલબ કે ભેગા કર્યા ધન વિદ્યુતભારોને આ બાજુ ઋણ વિદ્યુતભારોને જમા કર્યા ઓકે તો અહીંયા આગળ જે કેમિકલ ફોર્સ હતું એ કેમિકલ ફોર્સે અહીંયા રહેલા પોઝિટિવ ચાર્જને ધક્કો મારીને આ બાજુ લઈ ગયો કોણ કેમિકલ ફોર્સ રાસાયણિક બળ એફ એની વાત કરું છું આના અંદર ધારો કે જે ધન વિદ્યુતભાર છે એને ધક્કો મારીને એ અહીંયા આગળ લઈ ગયો તો એ કરવા માટે જે વર્ક ડન કર્યું એને કહેવાય ઈએમએફ કારણ કે આ ધન વિદ્યુતભાર છે એટલે કે પોઝિટિવ ચાર્જ છે અહીંયા આગળ આવ્યો તો એની જોડે એક ટાઈપની એનર્જી હશે આ બાજુ ઇલેક્ટ્રોન આવે એની જોડે એનર્જી હશે એને કહેવાય ઈએમએફ તો ઈએમએફ એટલે વર્ક ડન ઓન યુનિટ પોઝિટિવ ચાર્જ ડ્યુ ટુ કેમિકલ ફોર્સિસ કેટલું વર્ક ડન તો આપણે શું કહેતા માઇનસ ક્યુ ઈ ડોટ ડીઆર આટલું વર્ક ડન છે એને આ બાજુ લાવવા માટે ધન વિદ્યુતભારને આ બાજુ લાવવા માટે કર્યું સિમિલરલી ઋણ વિદ્યુતભારને આ બાજુ લાવવા માટે કર્યું નેગેટિવ ચાર્જને આ બાજુ લાવવા માટે કર્યું આ જે વર્ક ડન છે એ વર્ક ડન એટલે કે કાર્ય જે છે એ એમની અંદર એક એનર્જીના ટાઈપમાં સ્ટોર થશે એટલે અહીંયા ધન વિદ્યુતભારો એટલે કે પોઝિટિવ ચાર્જની એનર્જી એમ કહો તો પણ ચાલે અથવા ઋણ વિદ્યુતભારની એનર્જી એમ કહો તો પણ ચાલે ઓકે સો વોટ ઇઝ કોલ્ડ ઈએમએફ તો બહુ સરળ છે કે એકમ ધન વિદ્યુતભારને એકમ ધન વિદ્યુતભારને એક છેડેથી બીજા છેડે લઈ જવા માટે એટલે કયા છેડેથી આ ઋણ છેડેથી ચાલુ કરો ઋણ છેડેથી ધન છેડે લઈ જવા માટે રાસાયણિક બળોએ કરેલા કાર્યને ત્યાં આગળનું ઈએમએફ કહે છે અથવા એકમ ધન વિદ્યુતભારને ઋણ છેડેથી એકમ ધન વિદ્યુતભાર ઋણ છેડેથી ધન છેડે જાય એટલે એને પ્રાપ્ત કરેલી ઉર્જાને એનું ઈએમએફ કહેવાય સો ઈએમએફ એટલે એને પ્રાપ્ત કરેલી ઉર્જા કોને એકમ ધન વિદ્યુતભારે પ્રાપ્ત કરેલી ઉર્જા એટલે કે જૂલ પર કુલમ આ એનું યુનિટ થશે એટલે અધરવાઇઝ વોલ્ટ જ કહેવાય તો ઈએમએફનો યુનિટ વોલ્ટ જ છે ચલો ઇંગ્લિશમાં આને ડેફિનેશન શું કહેવાય એનર્જી ગેઇન્ડ બાય યુનિટ પોઝિટિવ ચાર્જ ઇન બ્રિંગિંગ ફ્રોમ વન એન્ડ ટુ ડ્રીવન ફ્રોમ વન એન્ડ ટુ અનધર એન્ડ ઇઝ કોલ્ડ ધ ઈએમએફ ઓકે ડ્રીવન બાય હુમ તો ડ્રીવન બાય કેમિકલ ફોર્સિસ જે કેમિકલ ફોર્સ લાગે છે એને કારણે એક છેડેથી બીજા છેડે આવે તો જેની એનર્જી મળે એ એનર્જીને ઈએમએફ કહેવાય સો ઈએમએફ એના માટે આપણે એપ્સાયલોન યુઝ કરીશું ઈએમએફ ઇઝ કોલ્ડ
एनर्जी पर यूनिट पॉजिटिव चार्ज, एकम धन विद्युत भार ने अहीं आगळ लावे एटले मळती ऊर्जा। तमे ऋण नहीं बोलो तो पण चाले, पण आपणे कन्वेंशनल ट्रेडिशनल पद्धति थी परंपरागत पद्धति थी जवानुं छे। पहला चेप्टर थी धन एकम धन एकम धन एकम धन बोलता आव्या छे, यूनिट पॉजिटिव बोलता आव्या छे। तो एकम धन विद्युत भार ने मळेली एनर्जी ए आपणुं ईएमएफ कहेवाय, अथवा एवुं पण कहेवाय ધ વર્ક ડન ઓન યુનિટ પોઝિટિવ ચાર્જ, તો પણ ચાલે કારણ કે જેટલી એનર્જી હોય એટલું વર્ક ડન હોય, એટલે આનો યુનિટ શું થઈ જાય? વોલ્ટ, જૂલ પર કુલમ એટલે વોલ્ટ થઈ જાય, બરાબર છે। તો અહીંયા આગળ ચલો મિત્રો, તો કોઈ પર્ટિક્યુલરનું સિમ્યુલેશન પોસિબલ છે નહીં, બરાબર, તો આપણે આનાથી સંતોષ માનીશું। ચલો તો અહીંયા આગળ હું આને રિલેટેડ એક વિડીયો છે બતાવું છું, બરાબર। તો આપણે આ વિડીયો જોઈએ, એના અંદર સમજીએ। ચલો તો અહીંયા આગળ ચલો જુઓ કે આ તો ઇલેક્ટ્રિક ફિલ્ડનું સમજાવેલું છે, આપણે આ જાણીએ છીએ। હવે ઇલેક્ટ્રોમોટિવ ફોર્સમાં એટ્રેક્શન રિપલ્શન એ જાણીએ છીએ। ચલો આ જે પાર્ટ છે, જરા જુઓ આ શું બતાવે છે। આ પાર્ટ એવું કહે છે કે જે અંદર કેમિકલ રિએક્શન થાય છે બેટરીના અંદર, એને કારણે એક બાજુ પોઝિટિવ જમા થાય છે અને એક બાજુ નેગેટિવ જમા થાય છે, અને એ રીતે હાયર ને લોઅર પોટેન્શિયલ છે એ પ્રોડ્યુસ થાય, બરાબર। પ્રોસેસ ક્યાં સુધી ચાલે? તો જ્યાં સુધી Fn ઇઝ ઇક્વલ ટુ Fe થાય ત્યાં સુધી, મેં તમને સમજાવ્યું પ્રમાણે, બરાબર। અને પછી એનો જ્યારે 1.5 વોલ્ટ થઈ જાય, એ પ્રોસેસ ત્યાં સુધીની જ હોય, પછી સ્ટેડી થઈ જાય, મતલબ હવે કોઈ ઇલેક્ટ્રોન કે સામે કોઈ પોઝિટિવ ચાર્જ જમા થશે, બરાબર। ચલો આ જે છે એ શું બતાવ્યું છે તમને કે કઈ કઈ રીતે આવું ઈએમએફ પ્રોડ્યુસ કરી શકાય, આવા વિદ્યુત ભારો જમા કઈ રીતે કરી શકાય। સ્ટેટિક ઇલેક્ટ્રિસિટી, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન, મેં કહ્યું કે મેગ્નેટિક ફિલ્ડમાં ફોટો ઇલેક્ટ્રિક ઇફેક્ટ, થર્મલ ઇફેક્ટ, એક છેડો ગરમ કરીને ઠંડો કરીને, પીઝો ઇલેક્ટ્રિક ઇફેક્ટ, ન્યુક્લિયર ઇફેક્ટ્સ, ઓકે, ન્યુક્લિયર રિએક્શન્સ, એ બધાની અંદર આ રીતે તમે જે છે એ ઈએમએફ પ્રોડ્યુસ કરી શકો। આ જે છે બેટરીનું એક્ઝામ્પલ આપ્યું છે કે જેમાં NaCl નો ઇલેક્ટ્રોલાઇટ્સ હોય તો કઈ રીતે એમએ પ્રોડ્યુસ થાય, NaNaCl જે છે એ કઈ રીતે મોશનમાં હોય, આ બતાવેલું છે। સ્મોલર બેટરી અને બિગર બેટરી, બેટરી ગમે તેટલી સાઇઝની હોય, ચલો આ તમારો એક ક્વેશ્ચન છે, બેટરી ગમે તે સાઇઝનું હોય, નાની લો કે મોટી, તો એ બેટરીના અંદર 1.5 વોલ્ટ જ હશે। મોટી બેટરી લો તો પણ એનો વોલ્ટ તમે 20 વોલ્ટ 30 વોલ્ટ ના કરી શકો, વિચારજો કેમ। વોટ ડુ આઈ મીન, વોટ ડુ આઈ એકચ્યુઅલી આસ્કિંગ યુ, દેટ તમે એક આખું પાણીનું મોટું ટાંકું લો, એના અંદર કેમિકલ ભરો અને પછી બેટરી બનાવો, તો એનું જે થવાનું છે 1.5 વોલ્ટ જ થશે, જે નાની સ્મોલ બેટરીમાં એવો જ, કેમ, એનું જરા રીઝન તમારે વિચારવાનું છે। ચલો હવે આગળનો જે ભાગ છે એ જરા આપણે સમજવાનો બાકી છે, ચલો એને જરા એકવાર કન્ટિન્યુ કરી લઈએ આપણે। તો હવે મેં તમને સમજાવ્યું પ્રમાણે વોટ ઇઝ કોલ્ડ ઈએમએફ, ઈએમએફ એટલે શું, એની ડેફિનેશન શું લખશો, તો ઇંગ્લિશમાં તમે આ રીતે લખી શકો, ધી એનર્જી ગેઇન્ડ બાય યુનિટ પોઝિટિવ ચાર્જ વેન ઇટ ઇઝ ડ્રીવન ફ્રોમ નેગેટિવ ટર્મિનલ ટુ પોઝિટિવ ટર્મિનલ, ઇટ ઇઝ કોલ્ડ ઈએમએફ, અથવા ધ વર્ક ડન બાય કેમિકલ ફોર્સિસ ઓન યુનિટ પોઝિટિવ ચાર્જ ઇઝ ઇન અધર વર્ડ કોલ્ડ ઈએમએફ ઓફ ધ બેટરી। અત્યારે આપણે આ રીતે કહી શકીએ કે ભાઈ રાસાયણિક બળોએ એકમ ધન વિદ્યુત ભારને ઋણ છેડેથી ધન છેડે લાવવા માટે કરેલું કાર્ય ઈએમએફ કહેવાય, અથવા એકમ ધન વિદ્યુત ભાર ઋણ છેડેથી ધન છેડે આવે એટલે એને પ્રાપ્ત કરેલી ઉર્જાને ઈએમએફ કહેવાય। ઈએમએફ જે છે એનો યુનિટ વોલ્ટ થઈ જશે વિદ્યુત સ્થિતિમાનના જેમ જ। તો ઈએમએફ જે છે એનું નામ મેં શું તમને કહેલું, ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ, આવું તમને કહેલું। તમે અહીંયા જોયું કે ઈએમએફ એ કોઈ ફોર્સ બળ નથી, ઇટ ઇઝ નોટ એ ફોર્સ, એ શું છે, ઇટ ઇઝ જસ્ટ એન એનર્જી પર યુનિટ પોઝિટિવ ચાર્જ, એટલે ઈએમએફ છે એ એનર્જી પર યુનિટ પોઝિટિવ ચાર્જ, એટલે એ એકમ ધન વિદ્યુત ભારની ઉર્જા જ છે। ઇતિહાસમાં ભૂતકાળમાં ભૂલથી આપણે એને ફોર્સ સમજી લીધેલો છે, પણ એટલે એ વખતે એનું નામ પડેલું ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ, બટ ઇટ ઇઝ નોટ એ ફોર્સ એટ ઓલ, બરાબર। ચલો હવે આ જે બેટરી છે એને આપણે ધારો કે કનેક્ટ કરીએ તો શું થાય એની જરા વાત કરીએ। તો આગળનો જે પાર્ટ છે એને કહેવાય ટર્મિનલ,
આગળનો જે પાર્ટ છે એને કહેવાય ટર્મિનલ વોલ્ટેજ. ઓકે, ગુજરાતીમાં પણ એને કહીશું ટર્મિનલ વોલ્ટેજ. ઓકે, ટર્મિનલ એટલે શું? છેડો, બે છેડા ઉપરનો વોલ્ટેજ. ચલો તો મિત્રો આની અંદર શું સમજવાનું છે, તો આપણે જે બેટરી બનાવી, ઓકે, એ બેટરીના અંદર ધન વિદ્યુતભારો છે એ રાસાયણિક બળોને કારણે આ બાજુ આવ્યા એટલે આ બાજુ જમા થયા, અને એ રીતે ઋણ વિદ્યુતભારો છે આ બાજુ ગયા એટલે નેગેટિવ ચાર્જ આ બાજુ આવ્યો અને એની 1.5 વોલ્ટ સમથિંગ થઈ ગયું. ચલો તો માની લો કે અહીંયા આગળ જે પોઝિટિવ ચાર્જ આવ્યા એમની એનર્જી એટલે ઈએમએફ કહેવાય, અથવા તમે એવું કહી શકો મેં સમજાવ્યું પ્રમાણે કે આ બાજુ ઋણ વિદ્યુતભારો આવ્યા, નેગેટિવ ચાર્જ આવ્યા, એમની એનર્જી એટલે તમે ઈએમએફ કહી શકો. બરાબર છે કે નહીં? હવે આ જે છે એના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ, એટલે કે આ બાજુ ઊંચું સ્થિતિમાન છે, હાયર પોટેન્શિયલ છે, આ બાજુ નીચું સ્થિતિમાન છે એટલે કે લોઅર પોટેન્શિયલ છે, આ બંને વચ્ચેનો વોલ્ટેજ એટલે શું કહેવાય? ઈએમએફ. ઓકે, કારણ કે આ બાજુની ઉર્જા આની સાપેક્ષે આ બાજુની ઉર્જા, કે આની સાપેક્ષે આ બાજુની ઉર્જા, તો એને ઈએમએફ કહેવાય. ઓકે, તો આ બેટરી જે છે કનેક્ટ કરેલ નથી તો એને ઓપન સર્કિટ કન્ડિશન કહેવાય. આને શું કહેવાય? ઓપન સર્કિટ કન્ડિશન. ગુજરાતીમાં પણ ઓપન સર્કિટ કન્ડિશન જ કહેવાય આને. બરાબર, કારણ કે સર્કિટ હાલ પૂરી કરી નથી, હવે સર્કિટ પૂરી કરીએ અને જોઈએ કે શું થાય છે. આને આપણે કોઈ આર મૂલ્યના અવરોધ સાથે જોડીએ, એટલે કે વી વિલ કનેક્ટ ટુ ધ રેઝિસ્ટન્સ ઓફ વેલ્યુ આર. તો શું થશે? તો આપણી જે બેટરી છે એમાં ચલો આમ તો ઇલેક્ટ્રોન બહાર નીકળે, બરાબર, વિચ ઇઝ કોલ્ડ ઇલેક્ટ્રિક કરંટ. પણ આપણે જે કહેલું કે આપણે પરંપરાગત વિદ્યુત પ્રવાહ એટલે કે કન્વેન્શનલ કરંટની વાત કરીશું, તો આપણે શું વિચારીશું? અહીંયા પોઝિટિવ ચાર્જ નીકળે છે એવું વિચારીશું? તો પણ ચાલે? અહીંયાથી ઇલેક્ટ્રિક નીકળે છે એવું વિચારો તો પણ ચાલે? બરાબર કે નહીં? ઓકે, તો માની લો કે અહીંયાથી કન્વેન્શનલ કરંટ નીકળે છે, એટલે કે પોઝિટિવ એકમ ધન વિદ્યુતભાર નીકળે છે, યુનિટ પોઝિટિવ ચાર્જ અહીંયાથી નીકળે છે, એ આપણા રેઝિસ્ટરમાંથી ફ્લો થાય, ઓકે, અને પછી એ આની અંદર જાય. ઓકે, અહીંયા આગળ પોઝિટિવ ચાર્જ આવી ગયો, પાછો થઈને ક્યાં થઈને આવી ગયો? તો અહીંયાથી કેટલી એનર્જી લઈને આવે? તો ઈએમએફ જેટલી એનર્જી લઈને આવે. તો પોઝિટિવ ચાર્જ એ જ્યારે આપણા રેઝિસ્ટરમાંથી પાસ થયો, તો રેઝિસ્ટરમાંથી પાસ થશે એટલે એને ડિફિકલ્ટી થશે, મેં કહ્યું કે એને અવરોધ કહેવાય, દેટ ઇઝ કોલ્ડ રેઝિસ્ટન્સ, એટલે આના અંદર કોલિઝન, અથડામણ થવાની. એટલે એની ઉર્જા જે મળી હતી, બેટરીએ જે ઉર્જા આપી હતી, જે એનર્જી આપી હતી બેટરીએ પ્રોવાઈડ કરી હતી, એ એનર્જીનો આમાં લોસ થઈ ગયો. કેટલો? તમે ટેન્થમાં જોઈ ગયા છે, ધ પાવર લોસ ઇઝ કોલ્ડ આઈ સ્ક્વેર આર, ઓકે, ઓર વી સ્ક્વેર બાય આર, ઓકે, અથવા વી આઈ, આવા ઇક્વેશન તમે જોઈ ગયા. એ આપણે પછી ડિસ્કશન કરીશું. તો જ્યારે એકમ ધન વિદ્યુત ભાર, એ માની લો કે આ બેટરી છે એ 2 વોલ્ટની છે, તો 2 જૂલ પર કુલમ એટલો ધન વિદ્યુત ભાર તમારો ઉર્જા મેળવીને આવશે. એ એનર્જી લઈને આવે, આની અંદરથી પાસ થાય એટલે એનર્જી લોસ થઈ ગઈ. શેના ફોર્મમાં? હીટના ફોર્મમાં લોસ થઈ ગઈ, ઉષ્મા ઉર્જાના સ્વરૂપમાં, પેલી અથડામણ થતી હોય એના કારણે. હવે એ જ્યારે અહીંયા આગળ પાછો જાય, એ વખતે એની એનર્જી કેટલી થઈ જાય? 0 જૂલ. ઓકે, એટલે હવે અંદર આવ્યો આપણો એકમ ધન વિદ્યુત ભાર, એટલે કે યુનિટ પોઝિટિવ ચાર્જ, એટલે હવે એને પાછી એનર્જી આપવાની છે. એન્ડ હુ વિલ ડૂ ધેટ? કોણ એ કામ કરશે? ધ કેમિકલ ફોર્સ. કેમિકલ ફોર્સ છે એને ધક્કો મારીને, જે આપણે એફએનની વાત કરી હતી ને, એ ધક્કો મારીને આ બાજુ લાવશે, એટલે એના ઉપર વર્ક ડન કરશે. વર્ક ડન કરશે એટલે અહીંયા આગળ આવી જાય, એટલે ફરીથી એની એનર્જી 2 જૂલ થઈ ગઈ, એટલે ફરીથી સર્કિટમાં ફરશે. ચલો, ખબર પડી ગઈ? એટલે આપણે આની વ્યાખ્યામાં કહીએ છીએ કે ભાઈ ઋણ છેડેથી ધન છેડે લાવવા માટે કરેલું કાર્ય, ફ્રોમ નેગેટિવ ટર્મિનલ ટુ પોઝિટિવ ટર્મિનલ ધ વર્ક ડન. તો આપણો પોઝિટિવ ચાર્જ આવ્યો, એ અહીંયા આગળ પેલા કેમિકલ જે રિએક્શન થાય છે ચાલુ જ છે. હાલ જ્યાં સુધી ચાલુ હોય ત્યાં સુધી બેટરી ચાલુ હોય, પછી એને નાખી દેવાની. તો રાસાયણિક બળો જે છે એના ઉપર બળ લગાડશે, અને એ જે છે એ અહીંયા સુધી આવશે એટલે એનર્જી મળી ગઈ છે, પછી ફરીને આ બાજુ જશે. ક્લિયર? ધેર ઇઝ એ લિટલ પ્રોબ્લમ, એક નાની તકલીફ અહીંયા થયેલી છે. હવે આ જ્યારે ધન વિદ્યુત ભાર અહીંયાથી પસાર થઈને અહીંયા આવશે, એટલે કે ધન છેડે આવશે, ફરીને જ્યારે આવે સર્કિટમાં, અહીંયા ધન છેડે આવશે એટલે અંદર શું ભરેલું છે? તો તમે કહેશો ધેર આર કેમિકલ્સ ફિલ્ડ વિદ ઇન, આની અંદર રાસાયણિક દ્રવ્યો ભરેલા છે. એ રાસાયણિક દ્રવ્યોની સાથે જ્યારે અંદર થઈને પસાર થાય, એટલે રાસાયણિક દ્રવ્યો પણ કેટલોક અવરોધ પેદા કરશે. ધ કેમિકલ કમ્પોનન્ટ વિલ પ્રોવાઈડ એ ટાઇની અમાઉન્ટ ઓફ રેઝિસ્ટન્સ, એટલે અંદર પણ નાનો કેટલોક અવરોધ કહેવાય. સીધે સીધો થોડો ધન વિદ્યુત ભાર અહીંયા આવતો રહે, કે ઇલેક્ટ્રોન આ બાજુ આવે તો સીધે સીધો થોડો આવતો રહે, અંદર એને રાસાયણિક દ્રવ્યોમાંથી પસાર તો થવું પડશે,
इट हेज टू पास थ्रू द केमिकल सब्सटेन्सीज. तो अंदर जे छे ए केटलाक कम्पोनंटमांथी पसार थवू पड़शे. एनो जे रेजिस्टेंस तमने मळ्यो एने कहेवाय आंतरिक अवरोध. जे अंदरनो अवरोध छे એને કહેવાય ઇન્ટરનલ રેઝિસ્ટન્સ, એટલે કે આંતરિક અવરોધ. ઓકે, એને સ્મોલ આર વડે દર્શાવીશું. અને મિત્રો યાદ રાખો, દરેક બેટરીના અંદર આવો આંતરિક અવરોધ હોય ને હોય, ક્યારે નાબૂદ કરી શકાય નહીં. વી નેવર કેન અવોઇડ હોલી ફૂલી, ક્યારે આપણે એને અવોઇડ ના કરી શકીએ, કારણ કે દ્રવ્ય તો હોવાના, ત્યારે તો બેટરી બનવાની. તો આંતરિક જે અવરોધ છે એ હોવાનો. એટલે જરા ફિગર પેલી જે છે એ જરા બહુ તકલીફ વાળી થઈ ગઈ, એટલે જરા હું નવી ડ્રો કરું છું. તો મેં સમજાવ્યું પ્રમાણે આ ક્લોઝ સર્કિટ કહેવાય. પેલી ઓપન સર્કિટ હતી, એટલે મતલબ જ્યારે બેટરી સાથે રેઝિસ્ટર જોડ્યો નહોતો, પણ મેં સમજાવ્યું પ્રમાણે જોડો, અહીંયા સમજાવ્યું પ્રમાણે જોડો, એટલે ક્લોઝ સર્કિટ થઈ ગઈ. એટલે આપણે શું સમજ્યા કે અહીંયાથી પોઝિટિવ ચાર્જ જેની એનર્જી હતી એ પાસ થઈને અહીંયા આવશે, આઈ જેટલો કરંટ ફ્લો થશે, અને અહીંયા આગળ આવે એટલે તમારા પોઝિટિવ ચાર્જની એનર્જી ઝીરો થઈ ગઈ. હવે એના ઉપર જે રાસાયણિક બળ લાગે છે એને પાસ થવું પડશે અહીંયા, એટલે અંદરનો જે રેઝિસ્ટન્સ પ્રોવાઈડ થયો એને શું કહેવાય, આંતરિક અવરોધ. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો જે આંતરિક અવરોધ છે એ છે ને કેટલોક વોલ્ટેજ લઈ લે. તમને ખબર છે કે એમાંથી આઈ પ્રવાહ પસાર થાય તો એના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ કેટલો ડ્રોપ થઈ જાય, કેટલો વોલ્ટેજ લઈ લે, એ જે છે કન્ઝ્યુમ કરે, એ જે છે વાપરી દે. તો અવરોધ ઓમના નિયમ પ્રમાણે કેટલો વોલ્ટેજ વાપરી દે, IR. તો જે અંદર જે કરંટ પાસ થયો, આ જે કરંટ આઈ જેટલો બહારથી પાસ થયો હતો, એકચ્યુઅલી બેટરીમાંથી પણ પાસ થશે, તો અંદરનો જે ઇન્ટરનલ રેઝિસ્ટન્સ છે એને કારણે કેટલો વોલ્ટેજ ડ્રોપ થઈ જશે, તો IR જેટલો વોલ્ટેજ અંદર ડ્રોપ થઈ જશે. પછી અહીંયા આવશે, એનો મિનિંગ શું થયો? આનો મિનિંગ એવો થયો કે તમારી બેટરીએ જે એનર્જીનું પ્રોડક્શન કર્યું હતું, એટલે કે જે એનર્જી તમને પ્રોડ્યુસ કરી હતી, કેટલો, ધારો કે બેટરીનો અંદર વોલ્ટેજ EMF કેટલું પેદા થયું હતું, મેં આગળ સમજાવ્યું પ્રમાણે, ધારો કે 2 વોલ્ટ. 2 વોલ્ટ એનર્જી અંદર કેમિકલ રિએક્શનના કારણે પ્રોડ્યુસ થઈ ગઈ. પણ તમે બાર સર્કિટ તમે જોડો એટલે તમને 2 વોલ્ટ નહીં મળે, કેટલા મળશે, એનાથી ઓછા, ધ લેઝર અમાઉન્ટ ઓફ ધેટ. કેમ? કારણ કે કેટલોક જે છે એ વોલ્ટેજ અંદર ડ્રોપ થઈ જશે. એક્ઝામ્પલ તરીકે સમજાવું, તમે 2 વોલ્ટના EMFની બેટરી લીધી, હવે આ જે IR તરીકે 0.5 વોલ્ટ છે એ અંદર જ વપરાઈ ગયો, ઇટ ઇઝ યુઝ્ડ વિદ ઇન ધ બેટરી. કેમ? ડ્યુ ટુ ઇન્ટરનલ રેઝિસ્ટન્સ, આંતરિક અવરોધના કારણે અંદર વપરાઈ ગયો. તો તમને બહાર કેટલો વોલ્ટેજ મળશે, એટલે કે આ છેડા અને આ છેડા વચ્ચે કેટલો વોલ્ટેજ મળશે, તમે વોલ્ટમીટર જોડો તો બાકીનો વધેલો 1.5. 2 વોલ્ટ હતો, અંદર કેટલો વપરાઈ ગયો, 1.5, અંદર કેટલો વપરાઈ ગયો, 0.5, તો 1.5. તો આ બે બારના છેડા વચ્ચેનો જે વોલ્ટેજ છે એને કહેવાય ટર્મિનલ વોલ્ટેજ. ઓકે, તો ટર્મિનલ વોલ્ટેજ છે એને V વડે આપણે દર્શાવીએ છીએ, જે બેટરીનો V આપણે બોલીએ છીએ. ઓકે, તો જુઓ ટોટલ કેટલું EMF હતું, 2 વોલ્ટ. એમાંથી અંદર આંતરિક અવરોધમાં કેટલો ડ્રોપ થઈ ગયો, વપરાઈ ગયો, 0.5 વોલ્ટ. તો તમને કેટલો બાર મળ્યો વાપરવા લાયક, યુઝેબલ, યુટિલાઇઝેબલ, તમે વાપરી શકો એવો વોલ્ટેજ કેટલો મળ્યો, 1.5 વોલ્ટ. તો આની આપણું ઇક્વેશન આવું બની ગયું, એપ્સાયલોન માઇનસ અંદરનો વપરાયેલો વોલ્ટેજ કેટલો, IR 0.5, તો આ ટર્મિનલ વોલ્ટેજ V, ધેટ્સ ધ ઇક્વેશન. તો ક્લોઝ સર્કિટ હોય એ વખતે ટર્મિનલ વોલ્ટેજ કેટલો હોય, EMF માઇનસ IR. તો મિત્રો યાદ રાખો, તમે બજારમાં ગયા અને તમે લાવ્યા હશો 9 વોલ્ટની બેટરી, તો એ 9 વોલ્ટ કયો હશે, ટર્મિનલ વોલ્ટેજ હશે, કે જ્યારે તમે એની સર્કિટ કનેક્ટ કરો એ વખતે તમને 9 વોલ્ટ અવેલેબલ થશે. પણ એકચ્યુઅલી બેટરીના અંદર કેટલો પ્રોડ્યુસ થયો હશે EMFના ફોર્મમાં, તો મે બી 10 વોલ્ટ કે 12 વોલ્ટ આવો પ્રોડ્યુસ થયો હશે. પણ આંતરિક અવરોધના કારણે, ઇન્ટરનલ રેઝિસ્ટન્સના કારણે કેટલોક અંદર વપરાઈ જશે, ડ્રોપ થઈ જશે, એટલે તમને 9 વોલ્ટ બહાર મળશે. તો ક્યારે તમે EMF વાપરી ના શકો, EMF છે એ પ્યોર વોલ્ટેજ છે, જ્યારે તમે વાપરવા જાઓ એટલે કરંટ ફ્લો થશે, અને ડ્યુ ટુ ધ ફ્લો ઓફ કરંટ દેર વિલ બી વોલ્ટેજ ડ્રોપ. કરંટ ફ્લો થશે એટલે અંદર કેટલો વોલ્ટેજ ડ્રોપ થશે, એ વોલ્ટેજ અંદર વપરાઈ જશે, એટલે તમને ટર્મિનલ વોલ્ટેજ જેટલો જ વોલ્ટેજ વાપરવા મળે. મિત્રો ખબર પડી ગઈ, દરેક બેટરીના અંદર EMF હોય પણ એ ક્યારેય આપણને મળે નહીં. કયો વોલ્ટેજ વાપરવા મળે, ટર્મિનલ વોલ્ટેજ.
એનો મતલબ એવો થયો, તમારા કોઈ સમમાં લખ્યું કે ધેર ઇઝ અ બેટરી ઓફ 2 વોલ્ટ, તો તમારે શું સમજવાનું? ટર્મિનલ વોલ્ટેજ છે. કોઈ બેટરી છે 2 વોલ્ટની એવું લખેલું હોય તો તમારે 2 વોલ્ટ સમજવાનું. પણ તમને એવું લખેલું હોય કોઈ બેટરી છે 2 વોલ્ટની અને એનો આંતરિક અવરોધ છે 1 ઓમ, આવું તમને કીધું હોય, ધ બેટરી ઓફ 2 વોલ્ટ એન્ડ ઇન્ટરનલ રેઝિસ્ટન્સ ઓફ 1 ઓમ, તો તમારે શું સમજવાનું? આ એનું EMF છે અને આ એનો આંતરિક અવરોધ છે અને આખી આની બેટરી બને. ખબર પડી? તો ઘણીવાર EMF અને આંતરિક અવરોધ અલગથી આપેલો હોય, ઘણીવાર ટર્મિનલ વોલ્ટેજ એકલો V આપેલો હોય. ઓકે ચલો મિત્રો, તો અહીંયા સુધી રાખીએ અને બાકીની ડિસ્કશન પછી કરીશું.